વેલકમ સ્ટુડન્ટ્સ ટુ માય ચેનલ દીપ એજ્યુકેશન્સ. આજે જોઈશું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ ગુજરાતી મીડિયમ માટેના ક્વેશ્ચન્સ. પહેલું છે તમારું નાણાકીય નિર્ણયના પ્રકારો છે. એમાં નફાનું મહત્તમીકરણ, સંપત્તિનું મહત્તમીકરણ છે. પછી તમારા નાણાકીય સંચાલનના આધુનિક ખ્યાલ છે. પછી છે તમારું નાણાકીય સંચાલનનું કાર્યક્ષેત્ર, એના હેતુઓ છે. પછી નાણાકીય સંચાલનની ઉત્ક્રાંતિના તબક્કાઓ છે, નાણાકીય મેનેજરની ભૂમિકાઓ છે, અને પ્રવાહિતા અને નફાકારકતાની એક શોર્ટ નોટ છે. MCQ માટે થિયરી તમે ધ્યાનથી વાંચજો. પછી યુનિટ 2 છે તમારું, એમાં પહેલું ચેપ્ટર નાણાંનું સમય મૂલ્ય. એમાં નાણાંનું સમય મૂલ્ય સમજાવવા, એની સાથે ચક્રવૃદ્ધિ વ્યાજ છે, તમારું ભવિષ્ય મૂલ્ય છે, વર્તમાન મૂલ્ય છે, એના ફોર્મ્યુલાસ તમારે તૈયાર કરવાના. MCQ માટેના સૂત્રો જ કરજો. બીજું છે તમારું જોખમ અને વળતર. એમાં તમારું જોખમ વળતરનો ખ્યાલ અને એને માપવાની પદ્ધતિઓ છે. પછી બજારનું જોખમ, ધંધાકીય જોખમ છે, નાણાકીય જોખમના કારણો છે. પછી જામીનગીરી બજાર રેખા, આ બધી થિયરી તમે ખાસ કરજો. એ સિવાય તમે MCQ માટે થિયરી અને એના ફોર્મ્યુલા ખાસ તૈયાર કરજો. ત્રીજું છે તમારું બોન્ડનું મૂલ્યાંકન. એમાં બોન્ડના પ્રકાર છે, બોન્ડનું બજાર, કૂપન, દાર્શનિક અને અસરકારક વ્યાજનો દર છે, ઉપજ મૂલ્ય બોન્ડ એટલે yield to maturity, અને ઇક્વિટી વેલ્યુએશનનું H મોડેલ છે, તમે ખાસ કરજો. અને થિયરી માટે તમે એના ફોર્મ્યુલાસ તૈયાર કરજો. યુનિટ 3 છે તમારું, એમાં પહેલું છે મૂડી બજેટ. એમાં મૂડી બજેટના નિર્ણયનું મહત્ત્વ છે. પછી એની મૂડીની માપબંધી છે, એની મેથડ્સ છે, બધી પરત આપ સમય છે, સરેરાશ વળતરનો દર, ચોખ્ખું વર્તમાન મૂલ્ય છે, નફાકારકતાનો આંક, આંતરિક વળતરનો દર. તો આ બધા મેથડ્સ તમે તૈયાર કરજો, એના ફોર્મ્યુલા રેડી રાખજો અને થિયરી તમે ધ્યાનથી વાંચજો. નેક્સ્ટ છે તમારું કાર્યશીલ મૂડી. તો કાર્યશીલ મૂડીના પ્રકારો છે, એને અસર કરતા પરિબળો છે. પછી કાર્યશીલ મૂડીના માર્ગદર્શક સિદ્ધાંતો છે, એનું ચક્રીય સ્વરૂપ છે, જેને આપણે ઓપરેટિંગ સાયકલ કહીએ છીએ, અને ગ્રોસ અને નેટ વર્કિંગ કેપિટલ, ચોખ્ખી કાર્યશીલ મૂડી. ને ખબર છે ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા એટલે કાર્યશીલ મૂડી. તેના રિલેટેડના ક્વેશ્ચન્સ હશે, થિયરી તમે ધ્યાનથી વાંચજો. અને નેક્સ્ટ છે તમારું યુનિટ 4. એમાં પહેલું છે મૂડીની પડતર. એનો અર્થ છે, એનું મહત્ત્વ છે, એના પ્રકારો છે. ઇક્વિટીની મૂડી પડતર છે, એમાં કમાણી અભિગમ છે, પછી ડિવિડન્ડ અભિગમ છે. પછી ડિબેન્ચર્સ છે, તો પહેલાં ઇરિડીમેબલ ડિબેન્ચર્સ હોય. પ્રેફરન્સ શેર્સ છે, એમાં પણ રિડીમેબલ હોય, ઇરિડીમેબલ હોય. પછી અનામતો છે, એનો ફોર્મ્યુલા કે 1 - T 1 - P. પછી ભારી સરેરાશ મૂડી પડતર છે. બધા ક્વેશ્ચન્સ છે, એના ફોર્મ્યુલા તમે તૈયાર કરજો ખાસ. નેક્સ્ટ છે તમારું લિવરેજ. તો લિવરેજના પ્રકારો છે, નાણાકીય કામગીરી જોખમ છે, નાણાકીય કામગીરી લિવરેજ છે. પછી તમારું સંયુક્ત લિવરેજ છે, શેરદીઠ કમાણી કઈ રીતે ગણી શકાય, તો એ બધું તમે તૈયાર કરજો. નેક્સ્ટ છે તમારા મૂડી માળખાના અભિગમ, ચોખ્ખી આવક અને ચોખ્ખી કામગીરી આવક છે. પછી રૂઢિગત અભિગમ અને એપ્રોચ છે, અને મૂડી ગ્લેની મિલર એપ્રોચ કહે છે, તો એ તમે તૈયાર કરજો. નેક્સ્ટ છે તમારું ડિવિડન્ડ. એના પ્રકારો છે, ડિવિડન્ડ નીતિના પ્રકારો. પછી ડિવિડન્ડ નીતિના અસરકારક પરિબળો છે, વોલ્ટર અને ગોર્ડનના મોડેલ્સ છે, એપ્રોચ છે, તો એ ક્વેશ્ચન્સ તમે તૈયાર કરો. અને લાસ્ટ છે તમારું લાંબા ગાળાના મૂડીના પ્રાપ્તિ સ્થાનો, એના પ્રકારો છે, ઇક્વિટી શેર, ડિબેન્ચર્સના ફાયદા છે, પ્રેફરન્સ શેર્સના પ્રકારો છે. રાઈટ, તો આટલી થિયરી સફિશિયન્ટ છે. તમે આને ધ્યાનથી વાંચજો, શાંતિથી એને સમજજો, અને આઈ હોપ કે તમારું ખૂબ સારું રિઝલ્ટ આવે એવી તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને નવી વિડીયો અપલોડ કરું ત્યાં સુધી મારી ચેનલ તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ઓલ ઓફ યુ ગાઈઝ.